हाय फ्रेंड, केम छो? नमस्ते, जय श्री कृष्ण। बधा ज मजामां हशो एवी आशाथी आजनो विडियो स्टार्ट करीए छीए। आजना विडियोमां एक सरस एक्सपेन्सिव जे ऑनलाइन आपणे ऑर्गेनाइजर खरीदीए छीए ए आपणी साथे तमारा ज घरमां पड़ी वस्तुमांथी बनावशुं अने जे वस्तु आपणे नॉर्मली फेंकी देता होईए छे एनो यूज करी अने घरनी सजावट माटे पण एक चीज बनावीशुं। तो स्टार्ट करीए आजनो विडियो। आप जोई शको छो के आवा बधा कंटेनर आपणा घरमां પડ્યા જ હોય છે। સ્વીટ બોક્સમાં આવતા હોય, પછી વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ લઈએ તેમાં પણ આવતા હોય છે। બહુ બધા પડ્યા હોય, ફૂડ આપણે મંગાવીએ જે રેડીમેડ એમાં પણ આવતા હોય છે। તો તમારે જે પણ વુડન શેલ્ફમાં એને રાખવું હોય યા કોઈ પણ કેબિનેટની નીચે રાખવું હોય તો તમારે એનો યુઝ કરવાનો છે। અહીંયા બેસિકલી આપણે બનાવીશું અંડર સેલ્ફ ઓર્ગેનાઇઝર। તો અહીંયા જોઈ શકો છો કે થોડી ખાલી જગ્યા હતી તો મારે અહીંયા બનાવવું છે। તો આપણે શું કરવાનું છે કે જેમાં પણ બનાવવાનું હોય એને માપ લેવાનું છે અને એને અકોર્ડિંગ આવી રીતે 3 બાજુ લાઇનિંગ કરી દેવાની છે। મેં માર્કર પેનથી લાઇનિંગ કરી દીધી છે। એટલી વિડ્થ એની હતી એ હિસાબથી તમારે થોડું નીચેથી માર્ક કરી દેવાનું છે અને થોડી પટ્ટી ઉપર રાખવાની છે। તો બસ ગરફ નાઇફ કરવાની છે, ઇઝીલી પ્લાસ્ટિક એનાથી કટ થઈ જાય છે। 3 બાજુ આવી રીતે કરી લીધું છે। તમારે કોઈ મોટું ઓર્ગેનાઇઝર બનાવવું હોય તો પણ આવી જ રીતે બનાવી શકો છો અને કોઈ પણ શેલ્ફ કેબિનેટની નીચે આવી રીતે લગાવી શકો છો। અહીંયા મારી પાસે સ્વીટનો આ ડબ્બો નાનો એવો છે તો નાની નાની વસ્તુઓ હું રાખી શકીશ અને સરસ મજાનું રહી પણ જશે। અને આ ઉપર કેબિનેટની નીચે પણ તમે આવી રીતે મોટું કન્ટેનર લઈ અને બનાવી શકો છો અને કોઈ પણ એક્સ્ટ્રા ગ્રોસરી વગેરે એમાં ઓર્ગેનાઇઝ કરી શકો છો। આવી રીતે ટી બેગ્સ રાખી શકો છો, કોઈ એક્સ્ટ્રા રબર જે આપણે કિચનમાં યુઝ કરતા હોય। કિચનમાં એવી બહુ બધી વસ્તુઓ હોય છે જે નાની નાની હોય છે, તેમાં એનો યુઝ કરી શકો છો। સજાવટની વસ્તુ આ પણ ફોર્મની જે પ્લેટ છે એ આપણે ફ્રૂટ્સ વગેરે યા વેજીટેબલ કેપ્સિકમમાં આવતી જ હોય છે, તેને સજાવટ માટે યુઝ કરીશું અને યુઝ કરીશું ફોતરાનો। હા, મગફળીના જે ફોતરા હોય છે જે આપણે બેસિકલી ફેંકી દેતા હોય છે તેનો આપણે ઘરના સજાવટ માટે યુઝ કરીશું। તો અહીંયા પહેલાં મેં ગ્લુ ગનથી એને ચીપકાવવાની ટ્રાય કરી હતી પણ ચીપકી તો જાય પણ શું થાય કે બહુ વાર લાગે। તો તમારે શું કરવાનું છે, ચારો ઓર ફેવિકોલ લગાવી દેવાનો છે અને પછી જે મગફળીના જે કવર હોય એને તમારે આવી રીતે પૂરા પ્લેટમાં કવર કરી લેવાની છે। અને તમે ચાહો તો અહીંયા મેં એક બનાવી છે, તમે સિક્વન્સમાં પણ બનાવી શકો છો, નાની મોટી એવી રીતે તમને જે રીતે યોગ્ય લાગે તે રીતે। પછી હું અહીંયા બ્લેક કલર કરીશ, તમે કોઈ પણ કલર કરી શકો છો તમને જે સારો લાગતો હોય તે। અને પછી સુકાવા દઈશું, સુકાઈ ગયો છે। હવે આપણે મેટાલિક કલર યુઝ કરીશું। અહીંયા મેં કોપર બેઝમાં કલર લીધો છે, હાથોથી ખાલી તમારે ઉપરની સાઈડ ખાલી ટચઅપ જ કરવાનું છે। બસ આવી રીતે થોડી શાઇનિંગ આવી જશે અને તમારું એક સરસ મજાનું હોમ ડેકર પીસ બનીને રેડી થઈ જશે। કેમેરામાં સારી રીતે મને નથી લાગતું કે આ જસ્ટિફાય કરે છે, તમે રિયલમાં તમે બનાવીને એકવાર જરૂર ટ્રાય કરજો અને જોજો, બહુ સરસ લાગે છે। અને જે પાછળની સાઈડ છે મેં એને ડબલ સાઇડ ટેપ લગાવી દીધી છે અને પછી તમે કોઈ પણ વોલ જે તમારી એકદમ પ્લેન નોર્મલ હોય એને અટ્રેક્ટિવ આ રીતે ઇન્સ્ટન્ટલી બનાવી શકો છો। નોર્મલી એવી બહુ બધી વસ્તુઓ આપણા ઘરમાં પડી હોય છે તે આપણે ફેંકી દેતા હોઈએ છીએ યા આપણે રાખતા હોઈએ છીએ તો પણ તેનો કોઈ યુઝ કરતા નથી। તો બસ આ જ છે આજનો વિડીયો સારો લાગ્યો હોય તો